આગળ સ્વાધ્યાય 7.1 એમાં દાખલા નંબર 1 એમાં લખ્યું છે કે નીચે આપેલા બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. તો નીચે આપેલા બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધવા માટે આપણે પહેલા આપ્યા છે 2 3 અને બીજા આપ્યા છે 4 1. તો આ 2 3 ને આપણે બિંદુ A નામ આપી દઈએ, 4 1 ને આપણે બિંદુ B નામ આપી દઈએ. નામ તમારે જે આપવું હોય તમે આપી શકો છો. હવે મારે આ બંને વચ્ચેનું અંતર શોધવું છે. તો અંતર શોધવા માટે હું પહેલા બિંદુને કહી દઉં છું x1 y1, બીજાને કહી દઉં છું x2 y2. પહેલા બિંદુ A ને કીધું x1 y1, બીજાને કહું છું x2 y2. અને હવે આ બંને વચ્ચેનું અંતર શોધવાનું સૂત્ર લખવાનું. સૂત્ર હમણાં આપણે આગળ ભણી ગયા એ જ સૂત્ર લખવાનું છે. AB² ઇઝ ઇક્વલ ટુ x1 માઇનસ x2 નો વર્ગ પ્લસ y1 માઇનસ y2 નો વર્ગ. આ સૂત્રમાં આપણે વર્ગમૂળ ચિહ્ન નથી કર્યું કારણ કે આપણે બંને બાજુ વર્ગ કરી દીધો છે. AB² બરાબર x1 માઇનસ x2 નો વર્ગ પ્લસ y1 માઇનસ y2 નો વર્ગ. દાખલાની શરૂઆત છે એટલે સૂત્ર લખું છું, પછી સૂત્ર લખવાની પણ જરૂર નથી, ડાયરેક્ટ તમે કિંમત મૂકી શકો છો. કેવી રીતે? તો x1 બોલો, x1 ની કિંમત કેટલી? 2, ત્યાં લખવાના 2, વચ્ચે સૂત્ર પ્રમાણે માઇનસ x2 ની કિંમત કેટલી? 4, તો 2 માઇનસ 4 કૌંસની બહાર વર્ગ, વચ્ચે પ્લસના પ્લસ. y1 કેટલા છે? 3. y2 કેટલા છે? 1. તો y1 ની કિંમત 3, y2 ની કિંમત 1. અહીંયા જો સૂત્રમાં કિંમત ઉપરથી જોઈને જ મૂકવાની છે, નવું કશું નથી. અને હવે સાદુરૂપ તો દરેકને આવડે જ છે. 2 માંથી 4 માઇનસ કરો તો -2 થાય, પણ -2 નો વર્ગ પ્લસ 4. વર્ગ હંમેશા પ્લસ થઈ જાય. બાદબાકી કરતાં કદાચ માઇનસ ચિહ્ન આવે તો વર્ગ કરવાથી હંમેશા પ્લસ થઈ જાય. તો 2 માંથી 4 એટલે -2 નો વર્ગ 4. 3 માંથી 1 એટલે 2, 2 નો વર્ગ 4. 4 વત્તા 4 બરાબર 8. આ 8 કોની કિંમત થઈ? AB² ની. પણ મારે તો AB શોધવા છે, તો AB શોધવા માટે આનું વર્ગમૂળ કાઢવાનું. 8નું વર્ગમૂળ નીકળતું નથી પણ એના ભાગ પડશે. 4 દુ 8, એમાં 4નું વર્ગમૂળ 2, 2નું વર્ગમૂળ નથી નીકળતું એટલે 2 વર્ગમૂળ 2. તો A અને B વચ્ચેનું અંતર કેટલું થયું? 2 વર્ગમૂળ 2. સાદુરૂપમાં ખ્યાલ આવી ગયો? દરેકમાં આ જ પ્રમાણે સાદુરૂપ આપવાનું છે અંતર સૂત્રનો ઉપયોગ કરવો હોય ત્યારે. નંબર 2 એમાં -5 અને 7 લખીને આપ્યા છે, -3 અને 1 લખીને આપ્યા છે. તો હવે આમાં શું કરવાનું? પહેલા બિંદુને A કહીએ, બીજા બિંદુને B કહીએ. કદાચ તમને યાદ ન રહેતું હોય તો આની જેમ તમે લખી શકો છો. A of x1 y1 અહીંયા લખી દેવાનું, B of x2 y2. હવે આને x1 y1 કીધું, આને x2 y2 કીધું. મેં અહીંયા સૂત્ર ફરીથી લખ્યું નથી, ડાયરેક્ટ સૂત્ર પરથી કિંમત મૂકતા તમને હવે આવડવી જોઈએ. AB² બરાબર પહેલાં શું આવશે? x1. તો x1 કેટલા છે? -5. હવે ધ્યાન રાખજો, સૂત્રમાં વચ્ચે માઇનસ છે પણ મેં અહીંયા શું કર્યું? પ્લસ, કારણ કે x2, આ x2 ની કિંમત કેટલી છે? માઇનસ. તો સૂત્રનું માઇનસ ચિહ્ન અને આ જે x2 ની કિંમત છે એ પણ માઇનસ, તો માઇનસ +1 થઈ જાય. ખ્યાલ આવી ગયો? x1 ની જગ્યાએ -5, x2 ની જગ્યાએ -1, પણ વચ્ચે માઇનસ છે એટલે +1 કૌંસની બહાર વર્ગ. પછી y1, તો y1 ની જગ્યાએ 7 મૂકવાના, y2 ની જગ્યાએ 3 અને સૂત્ર પ્રમાણે વચ્ચે માઇનસ કૌંસની બહાર વર્ગ. -5 વત્તા 1 એટલે -4. -4 નો વર્ગ કેટલો થાય? 16. 7 માંથી 3 4, 4 નો વર્ગ કેટલો થાય? 16. 16 + 16 32. હવે 32 એ AB² ની કિંમત થઈ. મારે AB શોધવા છે તો બંનેનું આનું વર્ગમૂળ કાઢવાનું. 32નું વર્ગમૂળ નીકળતું નથી પણ એના ભાગ પડશે. 16 દુ 32, એમાં 16નું વર્ગમૂળ 4, 2નું વર્ગમૂળ નીકળતું નથી. ભાગ એવા પાડવાના કે વર્ગમૂળ નીકળતું હોય. જો વર્ગમૂળ નીકળતું ના હોય તો ભાગ પાડવાની જરૂર નથી. ઓકે, 16નું વર્ગમૂળ 4, 2નું વર્ગમૂળ નથી મળતું માટે વર્ગમૂળ 2. તો બંને બિંદુ વચ્ચેનું અંતર 4 વર્ગમૂળ 2. એ જ પ્રકારે નંબર 3માં આપ્યું છે A of AB અને B of -A - B. તો આ બંને વચ્ચેનું અંતર શોધવા માટે આની જેમ જ કરવાનું છે. સૂત્ર અહીંયા લખેલું છે. અહીંયા જો x1 y1, x2 y2 મેં લખેલા છે. અને હવે સૂત્ર પ્રમાણે AB² x1 - x2 નો વર્ગ. તો બોલો x1 ની કિંમત A, સૂત્ર પ્રમાણે વચ્ચે માઇનસ પણ x2 ની કિંમત માઇનસ, તો --+A થઈ જાય.
વચ્ચે સૂત્ર પ્રમાણે માઇનસ, પછી y1 ની જગ્યાએ કેટલા મૂકવાના છે? b. સૂત્ર પ્રમાણે વચ્ચે માઇનસ આવે પણ y2 ની કિંમત કેટલી છે? -b. તો માઇનસ માઇનસ પ્લસ b, એટલે બંનેમાં વચ્ચે પ્લસ પ્લસ થઈ ગયા, કારણ કે x2 y2 બંને માઇનસ છે માટે. ડાયરેક્ટ લખતા ન ફાવે તો સૂત્ર લખીને પછી સાદુરૂપ આપજો. અને હવે a વત્તા a એટલે 2a કૌંસની 12 વર્ગ, b વત્તા b એટલે 2b કૌંસની 12 વર્ગ. ચલો 2a નો વર્ગ એટલે 4a સ્ક્વેર, 2b નો વર્ગ એટલે 4b સ્ક્વેર. બંનેમાંથી 4 4 કોમન નીકળે એટલે અહીંયા આવશે a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર. હવે આ ab સ્ક્વેરની કિંમત થઈ, મારે તો ab શોધવું છે, તો વર્ગમૂળ કાઢો. 4 નું વર્ગમૂળ 2, પણ અહીંયા ધ્યાન રાખજો આનું વર્ગમૂળ નહીં મળે, કારણ કે વચ્ચે પ્લસ કે માઇનસ વાળું પદ હોય એટલે એનું વર્ગમૂળ નીકળે નહીં, એ આખું પદ વર્ગમૂળમાં જ લખી દેવાનું. ફરીથી 4 નું વર્ગમૂળ 2 અને આનું વર્ગમૂળ નથી મળતું એટલે વર્ગમૂળમાં a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર.